मोहब्बत बरसा देना तू। शो यार है आखो दिया वो ना गया करस तू तो सू गा उगा का वक्त वरसाद केवो थियो है वरसाद कोने पड़ो के भाई तने खबर छे कोने पड़ो के भाई अबे इना माटे तो मारे तने घणा टाइम जूनो पाछळ લઈ જવો પડશે ભાઈ બોલો કેને વરસાદ કોને પડ્યો કે ભાઈ હવે વરસાદ કોને પડ્યો કે મારા બાપ આ ગુજરાતની ધરતી અને ગુજરાતની ધરતીની માથે એમ કહેવે કે દુષ્કાળ પડ્યો ભાઈ સાંભળો જો આ જુવાનિયાઓને ઘણાને આ વાત ખબર નથી હોતી કે ગુજરાતની ધરતીની માથે દુષ્કાળ પડ્યો પણ કેવો દુષ્કાળ કે ગાયે મોકળા ભરખ્યા અને સ્ત્રીએ ભરખ્યા બાળ આ વળ વેલો લાખા ફૂલના તારા દેહમાં પીળો દકાળ અરે સજ્જન ખેરું ખેરું થયા એક વાળજો વચ કો હોરટ કો માળુએ અને કો મરધર કો કચ્છ આ મવાડા મરધર તણા પછી તો ગુર્જર ખંડ ગયા આ તો છોરું ને ઢોરું છંડિયા જેથી પાતરીહા પડ્યા પણ આપણા કોઈ લોકકવિઓ એ દુષ્કાળનું વર્ણન કરવા બેહે ને ભાઈ તો એ વર્ષ એ દુષ્કાળ ખરેખર હતો કેવો કે મેલ પીડો છપનો તરો હુકમ મહારાજનો જમાનો આજનો દુષ્ટ વારોગને ભરેલો દાજનો ધણી ત્રિલોકને એહવું ધારવા મોકલ્યો ગોરી જગતને મારવા કે કાળે જે દેશ ના ઘેર ઉજડ કર્યો પ્રથમના ભાગમાં ન્યાથી પરવીડો ધડી ધોડી અને રેટ વિશે કર્યો પ્રાચીએ ફોજળી હા તાટા ફેર્યો અરે ઓખો બરડો એને ચડાવ્યો ઉરમાં ન્યાથી ગયો હાલારને મંડી જો ગોંડલે બુમારા પાડવા જુનાણા ન્યાથી હલાવ્યા જાડવા ન્યા આ રહ્યો નહીં બળદિયો કોઈને નાડવા ન્યાથી મંડી જો કચ્છમાં તાળવા પછી ગજવી ભુજને માર વાડે ગયો થાનકે થાનકે ઘણો હરાડો થયો પછી એને લોટો ઓટો કરી અને માલ સિંધનો લ્યો અને એને કરાચી જઈને મુકામ જબરો કયો ત્યાં આ બંદરના વાણને મંડી જો બોળવા ઢંઢોળી મેદની મીંડો ધમરોળવા વાગડના લોકને રિયુને વરોળવા અરે વણિકને રૂને ત્રાજવે ત્રોળવા વળી ગાળે વઢવાણને મંડી જા બુજવા ધંધુકા લીમડી મંડી જ્યાં ધ્રુજવા રહે છેત્રીસનું ના દીધું બુજવા તા ઘેકારી આવ્યો મલકને પૂજવા આવો એમ કહેવે કે જ્યારે દુષ્કાળ પડેલો કે લીંબુ દોદો જેની મૂછ પર લટકતા ચાલતા મરડમાં ઠરડમાં ચટકતા એ ઊંધે ધડ હાલતા કાંઈ નો અટકતા એવા મરદો ભૂંડેહાલ થયા દેશમાં ભટક કાલે હવારે મંદિરે જવાનું છે પરમાત્માને પ્રાર્થના કરવાની છે કે વરસાદ વરસે તો આપણા મોલ પાકે અને બીજા દિવસે એમ કહેવાય કે સૂરજનારાયણ કરુણું કાઢી કે ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા ભામણા જીયણ મરણ લગ માણ અમારી રાખજે કાશે પરાઉદ અરે ઉગે તું અરુણ તારે ઉગ્યાનું આળપ નહીં એમ કહેવાય કે સૂરજનારાયણ છે એ ઉગ્યા આખું ગામ છે એ ધીરા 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 ડગલા દેતું હું રામજી મંદિરે ગયું ને ભગવાન રામને પ્રાર્થના કરી કે હે મારા બાપ નોધારાના આધાર ભાંગ્યાના ભેરુ ડૂબતાના બેલી અનાથના નાથ હવે તો મારી તોય તું અને તારી તોય તું હો અને એમ કહેવાય કે જ્યાં ઠોર લાગ્યો એક તારો લાગ્યો મેં દાસ તુમરો રામ કો તુમ દાસ ખલદલ ગંજનો અદ્ભુત પરાક્રમ રો હરિદલ સુલ ભવ ભય ભંજનો દિલ રંજનો દિન દુખી જનકો ભગત જનકો ભય હરણ આયો ઉગારી લીજે શરણે તુમ હોય શરણ શરણ રઘુનંદ આનંદ કંદ કો દુઃખ ભર્યો રણ કે કિશોર ચંદ્રશેખર હૃદય પ્રદક્ષિણા મમમ ધરા ધીરેન્દ્ર ઇનંદની વિલાસ બંધ બંધુર સુરત દિગંત સંતતિ પ્રમોદ માન માન શે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરા પ્રતિ પ્રચિત દિગંબર મનો વિનોદ મેતુ વસ્તની જટા ભુજંગ પિંગલમ સુરત બળામણી પ્રભા કદમ કુંકમ પ્રલિપ્ત પ્રતિ વધુ મુખે ધ્યાન સિંધુર સ ઉતરાન મે દુરાન ગંગ બાર સટ ધાર મંડિયમ આજ અંગ સંગલિન ચંડિયમ બાલચંદ બિંદુલાલ જાલિયમ અને કંગન ભુજંગ મુંડ માલિયમ સુલપાન હેપી નાક સજનમ ડાકડમ રૂયવા જબજનમ જંગ જીત નિત ભંગ ખાવનમ ખ્યાલ પ્રત જાલ કો ખિલાવનમ વ્યાલયાલ ખાલ પ્રાર્થના કરતું હતું એવામાં એમ કહેવાય કે આભા મંડળ ની માલિપા ગાય ની ખરી જેવી એક વાદળી મંડાણી ભાઈ અને એ વાદળમાંથી સોમ ટણક ધણ કરતી એમ કહેવાય કે વીજળી અને આધારમ માંડ્યો અને ઠમ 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 કરતા આ વરસાદના આ પાણીના ફોરા છે એ ધરતીની માથે મહેમાન બન્યા જોત જોતાની માલિપા તો વરસાદ વરસ્યો ભાઈ પણ કેવો વરસાદ
વરસાદ કેવો કે ચેડાસાડી વાદળા કાળા દોરડા અંબર સોબે દસી ઉતર આદે માથે ઉછડા દરાર તે તો મોરાલા ઝંગોરા સાથે વાહારી મંડાણી જડી એક ધારામ એક રાજા મંડાણા અપાર ઉમ્રમંડળ ત્રુટિયા ઇન્દ્ર પણ તારા પાણી વાળા હાથી સોંડ વાળા કાળા નગા વાળા થજે ગાળા નદી નાળા ફાડી ના કેડા માથે દડા દડા ફેલીએ અજોડતા તો સરિતા જોરમાં હાલ લોટારા ઘુગુવા જાણે અને વીજળી મશાલુ વાળી જળાળી આકાશ વેગા ધરા રંગ લાલ પીળા ખેંચ્યા ધનોસિયા ને ચોપતારા લલકારા કવિતારા ભોલકારા નરા માલ ધારી મોઢે વેદા જાજવ નોરી એવા બારે મેઘ ધરતીની માથે ખાંગા થયા અને ગામનું માણા છે એ રાજી થયું ને પોતપોતાના ઘરે ગયું. હવે મેહુલભાઈ વરસાદ વર્ષો કોને કહેવાય ઈ આપણી એક શરૂઆતમાં વાત હતી કે એ ગામની માલિપા દુષ્કાળ હતો પ્રાર્થના થઈ આવી રીતના વરસાદ વર્ષો તો ઈ જ વરસાદ હોય ઈનો ઈ જ ગામ હોય ગામની માલિપા રહેતા કોઈ ખેડૂતને કોઈ કવિ એમ પૂછે કે બાપજી કે હા આપણા ગામની માલિપા વરસાદ કેવો એટલે ખેડૂત પોતાની રીતે જવાબ આપે અરે ભાઈ વરસાદની તો શું વાત કરું ભલા માણા વરસાદની શું વાત કરું વરસાદ તો જાણે પાળા ફાડી નાખે એવો વરસાદ છે હો ભાઈ વરસાદ પાળા ફાડી નાખે એવો વરસાદ છે. હવે આનું આજ ગામ હોય આનો આજ વરસાદ હોય ગામની માલિપા રહેતા કોઈ સુથારભાઈને પૂછવામાં આવે કે બાપજી ગામની માલિપા વરસાદ કેવો એટલે સુથારભાઈ આપણને એમ જવાબ આપે અરે વરસાદની તો શું વાત કરું કોઈ દી આવો વરસાદ જોયો નથી અરે સોડિયા ફાડી નાખે સોડિયા ફાડી નાખે એવો વરસાદ છે મારા બાપ. હવે સાંભળજો આનું આજ ગામ હોય આનો આજ વરસાદ હોય ગામની માલિપા રહેતા કોઈ વાળંદભાઈને પૂછવામાં આવે કે વાળંદભાઈ કે હા ગામની માલિપા વરસાદ કેવો એટલે વાળંદભાઈ એમ કહે છે અરે વરસાદની તો શું વાત કરું ભલા માણસ ટકા કરી નાખે એવો વરસાદ છે. સાહેબ આનું આજ ગામ હોય આનો આજ વરસાદ હોય ગામની માલિપા રહેતા કોઈ દરજીભાઈને પૂછવામાં આવે કે બાપજી વરસાદ કેવો એટલે દરજીભાઈ આપણને એમ કે વરસાદની શું વાત કરું ભલામણા ટેભા તોડી નાખે એવો વરસાદ છે. આજ ગામ હોય મેહુલભાઈ આનું આજ ગામ હોય આનો આજ વરસાદ હોય ગામની માલિપા રહેતા કોઈ કુંભારભાઈને પૂછવામાં આવે કે બાપજી વરસાદ કેવો ત્યારે કુંભારભાઈ એમ કે અરે વરસાદની શું વાત કરું ભલામણા આ તો પિંડે પિંડા ઉલાળે એવો વરસાદ છે પિંડે પિંડા ઉલાળે એવો વરસાદ છે. સાહેબ આનું આજ ગામ હોય આનો આજ વરસાદ હોય ગામની માલિપા રહેતા કોઈ લુહારભાઈને પૂછવામાં આવે કે બાપજી વરસાદ કેવો એટલે લુહારભાઈ આપણને એમ કે અરે ભાઈ વરસાદની તો શું વાત કરું વરસાદ તો જાણે જાણે તિખારા જરે એવો વરસાદ છે હો ભાઈ. હવે આજ ગામ હોય આજ વરસાદ હોય ગામની માલિપા રહેતા કોઈ શેઠને પૂછવામાં આવે કે બાપજી વરસાદ કેવો એટલે શેઠ શું કહે છે અરે ભાઈ આ વરસાદની તો શું વાત કરું હે મારી જિંદગીમાં આવો વરસાદ મેં કોઈ દીઠો નથી હો હા અરે જથ્થાબંધ વરસાદ ગોડાઉનમાં નો હમાય એવો વરસાદ છે તમારા છોકરા છે અને તમારા ઘરે રાખજો કાલ ટણા જાય પાછા મારી ડેલીએ નો આવતા હા. હવે સાહેબ આનો આજ વરસાદ હોય આનું આજ ગામ હોય અને ગામની માલિપા રહેતા કોઈ ક્ષત્રિય કોઈ દરબાર કોઈ બાપુ હે પણ કેવા દરબાર કેવા રાજપૂત કે મરદ મુછાળા દાઢી વાળા પણ ધરા શીશ જો ધરે મરે અને ખેદ ને મૂકે ભાગે સો ને લડે સુરપદ ગદી ન ચૂકે નિરાધાર કો દેખ દઈએ આ ધાર આપ બલ અડગ વચન ઉચ્ચાર સ્નેહ મેં કરે નહીં ચલ અરે પર સ્ત્રિયા સંગ ભેટે નહીં ઓર ધરત ધ્યાન અવધૂત કો કવિ સમજ ભેદ પિંગલ કહે કે યહી ધર્મ રજપૂત કો આ જિનકો ખાયો અન્ન બિગારત ના કભી ઉનકો જિનકો સિર ઉપકાર આપ દઈએ બદલો ઉનકો દયાવંત દાતાર કરણ સમોહ કવિ અનકો અરે શિર બિના જાહી કે ધડ લડે ઓર ડરે ને જમ કે દૂત કો કવિ સમજ ભેદ પિંગલ કહે કે યહી ધર્મ રજપૂત કો એવા રાજ રાજપૂત એવા બાપુ એવા દરબાર એવા ક્ષત્રિયને પૂછવામાં આવે કે બાપુ ગામની માલિપા વરસાદ કેવો એટલે બાપુ એમની રીતે જવાબ આપજો અરે ભલા માણા વરસાદની તને હું હું વાત કરું હે વરસાદ તો જાણે તલવારનો એક ઘા અને બે કટકા હો આવો વરસાદ છે. અને સાહેબ મને કહેવા દો આનું આજ ગામ હોય આનો આજ વરસાદ હોય અને ગામની માલિપા રહેતા કોઈ ચારણ કોઈ કવિરાજને પૂછવામાં આવે કે બાપજી કે હા આપણા ગામની માલિપા વરસાદ કેવો ત્યારે ચારણ એમ કહેવાય કે પોતાની એ બોલીમાં પોતાની શૈલીમાં વરસાદનું વર્ણન કરે કે ખરેખર આપણા ગામની માલિપા વરસાદ કેવો છે ત્યારે મત ભારી વરાલકી મેલ માજા ગગન હળગી ગયા જળ ભેરાતા દળ ચડાયા ને ગળ વરણ દળ વિભરી ગયા આ બહણા શિખર પર દિયણ પ્રાચંડ જગણ સૈ ના ઉગળે આ સાંડ ગમ ગમ ધરા ધમ ધમ વરળ ચમ ચમ વીજળી ને ત્રેપને ભાદ્રવ માસ પ્રગલા વહે પચરંગ વાદળા ગણ હડડ દણણ યંબર ગાજે ને શિખર ઉજરંગ શામળા આ જલકંત નદિયા ભેરા સરોવર જરણ ગિરવર જળ જરાય જસલિયાણ રૂતણ ઋતુમાલ જામંત સનત વીચળ સાંભરે આવો વરસાદ છે મારા બાપ આને કહેવાય વરસાદ વરસ્યો ભેલા જય હો જય હો આઝાદ ભાઈ.